વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને આ વિડીયોઝના લાભ બીજા વિદ્યાર્થીઓ અને બીજી કોલેજના વિદ્યાર્થીઓ લઈ શકે. સો અહીં આપણે બીજી એપ્લિકેશન વેક્ટર્સની જોઈશું અને એ એપ્લિકેશન છે મોમેન્ટ ઓફ ફોર્સ એટલે કે ટોર્ક. ટોર્ક એટલે શું? તો કે ફોર એક્ઝામ્પલ આ એક ફૂટપટ્ટી છે. એ ફૂટપટ્ટીને તમે અહીંયા આગળ એક ખિલ્લીથી બંધ કરી દો છો અને એ ખિલ્લીની આજુબાજુ ફરી શકે છે. તમે કોઈ એક પોઈન્ટ આગળ તેને ફોર્સ આપો છો. તમે એક ફોર્સ આપો કે બે ફોર્સ આપો એટલે એ ફૂટપટ્ટી રોટેટ થશે અથવા તો મૂવ થશે. તમે અહીંયા આગળ ફોર્સ આપશો તો એ પ્રમાણે મૂવ થશે. તમે અહીંયા નજીકમાં ફોર્સ આપશો તો એ પ્રમાણે મૂવ થશે. તમે જ્યાં આગળથી ફોર્સ આપો એ ફોર્સનું પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ જોવાનું. અહીંયાથી ફોર્સ આપશો તો આટલું ડિસ્ટન્સ થશે, અહીંયા ફોર્સ આપશો તો આટલું ડિસ્ટન્સ થશે, અહીંયા ફોર્સ આપશો તો આટલું ડિસ્ટન્સ થશે. તો તમે એ ફૂટપટ્ટી ઉપર ફોર્સ આપો છો તો મોમેન્ટ ઓફ ફોર્સ એને એમ બાર કહીશું. તો આ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ જે છે તે ક્રોસ પ્રોડક્ટ તમે જે ફોર્સ આપો છો તે એક કરતાં વધારે ફોર્સ આપો તો એ ફોર્સનો આપણે સરવાળો કરવાનો અને પછી મલ્ટિપ્લિકેશન કરવાનું. અને મેગ્નિટ્યુડ ઓફ મોમેન્ટ ઓફ ફોર્સ એટલે કે જે તમને અહીંયા વેક્ટર મળશે એનો મેગ્નિટ્યુડ શોધવાનો. તો આપણે એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર 17 છે. 2 એક્ટિંગ ફોર્સીસ, એક ફોર્સ છે એન્ડ આ બીજો ફોર્સ છે. આર પાસીસ થ્રુ ધ પોઈન્ટ -1 3 -2 એટલે -1 3 -2 આગળથી એ ફોર્સ પસાર થાય છે અથવા તે એ પોઈન્ટ આગળ એ ફોર્સ આપવામાં આવે છે. ધેન ફાઇન્ડ ધ મોમેન્ટ ઓફ ફોર્સ એમ બાર શોધો એન્ડ ઇટ્સ મેગ્નિટ્યુડ અબાઉટ ધ પોઈન્ટ 401. તો આ 401 પોઈન્ટ ફિક્સ છે. એબાઉટ ધ પોઈન્ટ એટલે તમે અહીંયા ફોર્સ આપો તો એ પ્રમાણે મૂવ થશે, આ અહીંયા ફોર્સ આપશો તે પ્રમાણે મૂવ થશે. એટલે પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ આપણે શોધવાનું થાય કે આટલું ડિસ્ટન્સ કેટલું છે અને ફોર્સીસ કેટલા આપ્યા છે. તો લખીશું કેવી રીતે? લેટ ધ ફોર્સીસ એફ બાર, એક ફોર્સીસ એફ બાર છે. આ ફોર્સ છે 2i + j - 3k એટલે 2 1 - 3. બીજો ફોર્સ આપે છે 2i - 2j + k 2 - 2 1. તો બંને ફોર્સીસનું એડિશન. ફર્સ્ટ સાથે ફર્સ્ટ 4 1 + -2 -3 + 1. સો 4 - 1 - 2. પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ એ બી બાર, એ થી બી બાર શોધવાનું છે. એ બી બાર તો બી - એ કરવા પડશે. બી - એ. સો બી પોઈન્ટ છે -1 3 -2 માઇનસ એ પોઈન્ટ છે 401. બંનેનું સબટ્રેક્શન. સો -1 -4 3 -0 -2 -1. સો -5 3 -3. સો મોમેન્ટ ઓફ ફોર્સ એમ બાર ઇઝ ઇક્વલ ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ એ બી બાર ક્રોસ એફ બાર. તો બંનેનો ક્રોસ પ્રોડક્ટ આઈ જે કે એ બી બારની જે વેલ્યુઝ છે પહેલાં લખી એ બી બાર વેક્ટર અને પછી એફ બાર વેક્ટર લખ્યો. ડિટર્મિનન્ટની વેલ્યુ શોધીશું. આઈ જે રો અને કોલમમાં હોય નહીં લખવાનું, બાકીનું લખવાનું છે. આ 3 -3 -1 -2 પછી -j -5 -3 4 અને -2 પ્લસ k -5 3 4 અને -1. બંનેનું મલ્ટિપ્લિકેશન -6, બંનેનું મલ્ટિપ્લિકેશન 3, બંને વચ્ચે માઇનસ 10 -12 બંને વચ્ચે સબટ્રેક્શન 5 -12 6 -3 -9 12 + 10 + 12 એટલે 22. આ માઇનસ નિશાની છે તો -22. 5 -12 એટલે -7. સો વેક્ટર થશે -9 -22 -7.
એ આપણો એમ બાર છે, મોમેન્ટ ઓફ ફોર્સ એમ બાર ઇઝ ઇક્વલ ટુ નાવ મેગ્નિટ્યુડ ઓફ એમ બાર, મેગ્નિટ્યુડ ઓફ મોમેન્ટ ઓફ ફોર્સ એટલે કે મેગ્નિટ્યુડ ઓફ એમ બાર ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટ ઓફ 9 સ્ક્વેર પ્લસ 22 સ્ક્વેર પ્લસ -7 સ્ક્વેર, 81 22 સ્ક્વેર એટલે 484 ના તો 614 યુનિટ થશે. 614નું ફેક્ટર નથી પડતા, 2 વડે મલ્ટીપ્લાય કરો તો 307 ને પછી આગળ ફેક્ટર નહીં પડે તો આપણે સ્ક્વેર રૂટ ઓફ 614 યુનિટ એવું લખવાનું. તો મોમેન્ટ ઓફ ઇનર્શિયા અથવા તો મોમેન્ટ ઓફ ફોર્સ એના એક્ઝામ્પલ છે. થેન્ક યુ. બાકીના એક્ઝામ્પલ 2 આપેલા છે તે તમે કરી શકો.